મકર સંક્રાંતિ પૂરી થાય ને એટલે માર્કેટમાં લીલા ચણા મળવાના ઓછા થઈ જાય. જીંજરા કહો કે પછી પોપટા, પણ આ લીલા ચણાની સિઝન પૂરી થાય ને તે પહેલાં આજે એક અલગ શાક સાથે મિક્સ કરી અને પ્રોટીન અને આયર્નથી ભરપૂર ખૂબ જ સ્વાદિષ્ટ શાક બનાવીએ. એક વખત આ રીતે બપોરે રોટલી સાથે કે સાંજે ખીચડી સાથે આ શાક બનાવીને ખાશો ને તો તેનો સ્વાદ હંમેશા માટે મોંમાં રહી જ જશે. આજે અહીં મેં પાલકને પાણીમાં ધોઈ અને ચોખ્ખી કરી લીધા બાદ ઝીણી સમારી લીધી છે. ગેસની લો ફ્લેમ પર એક કઢાઈમાં 3 ટેબલસ્પૂન જેટલું તેલ ગરમ કરવા માટે ઉમેરશું. અહીં તેલ ગરમ થઈ ગયું છે તો તેમાં અડધી ટીસ્પૂન રાઈ ઉમેરશું. સાથે અડધી ટીસ્પૂન જીરું ઉમેરશું. ત્યાર પછી થોડી એવી હિંગ પણ ઉમેરી દેવાની છે. ગરમ તેલમાં તુરંત જ રાઈ જીરું ફૂટવા લાગે છે એટલે 6 થી 7 લસણની કળીને સમારી અને ગરમ તેલમાં ઉમેરી દેવાની છે. હવે લસણને ગરમ વઘારમાં મિક્સ કરતા જઈ અને સાતળશું. માત્ર 30 સેકન્ડમાં જ લસણની કળીના ટુકડા સતરાય અને ગોલ્ડન બ્રાઉન થઈ ગયા છે. સાથે લસણ સતરાવાની સુગંધ આવવા લાગે છે તો તુરંત જ તેમાં 1 બાઉલ સમારેલી લીલી ડુંગળી ઉમેરી દઈશું. ડુંગળી ઉમેર્યા પછી લીલી ડુંગળીને એક વખત વઘારમાં મિક્સ કરશું અને ડુંગળીને સાતળશું. ડુંગળી સતરાય છે ને ત્યારે તેની સાથે સમારેલા લીલા મરચાંના ટુકડા ઉમેરી દેવાના છે. સાથે અડધી ટીસ્પૂન આદુની પેસ્ટ પણ ઉમેરી દઈશું. આદુ અને લીલા મરચાં ઉમેરાઈ જાય ને એટલે તુરંત જ બધું હલાવી અને મિક્સ કરશું અને ડુંગળી થોડી એવી સોફ્ટ થઈને ત્યાં સુધી સાતળશું. અંદાજે 1 થી 1.5 મિનિટ સુધી ગેસની લો ફ્લેમ પર ડુંગળીને સાતળતા હવે ડુંગળી છે ને તે ગુલાબી બ્રાઉન સતળાઈ ગઈ છે અને થોડી એવી સોફ્ટ પણ થઈ છે. તો સતળાયેલી ડુંગળીમાં આપણે 1 બાઉલ જેટલી ટમેટાની પ્યુરી ઉમેરી દઈશું. અહીં મેં 2 મોટા ટમેટામાંથી 1 બાઉલ પ્યુરી બનાવી છે. ટમેટાની પ્યુરી ઉમેરાઈ ગયા પછી પ્યુરીને લસણ ડુંગળીના વઘારમાં મિક્સ કરી દઈશું અને સાતળવાની છે. 1 થી 2 વખત મિક્સ કર્યા પછી સાતળતા હવે ગ્રેવીમાં આપણે મસાલો પણ કરી લેવાનો છે. જેના માટે 1 ટીસ્પૂન લાલ મરચું પાવડર ઉમેરશું. સાથે 1 ટીસ્પૂન ધાણા જીરું પાવડર ઉમેરી દઈશું. તેની સાથે 1/4 ટીસ્પૂન હળદર પાવડર પણ ઉમેરી દેવાનો છે અને અડધી ટીસ્પૂન મીઠું ઉમેરી દઈશું. હવે તેની સાથે અહીં મેં કિચન કિંગ મસાલો લીધો છે. અહીં કોઈ પણ સારી બ્રાન્ડનો કિચન કિંગ મસાલો લઈ શકો છો. અડધી ટીસ્પૂન મસાલો આ સતળતી ગ્રેવીમાં ઉમેરી દઈશું. કિચન કિંગ મસાલો છે તે ગરમ મસાલા કરતાં માઇલ્ડ અને એક અલગ જ ટેસ્ટનો હોય છે. આ મસાલો કોઈ પણ શાકમાં ઉમેર્યો થાય શાકનો ટેસ્ટ છે ને એકદમ પંજાબી શાક જેવો છતાં થોડો અલગ અને સ્વાદિષ્ટ બને છે. બધા મસાલા થઈ જાય ને એટલે હવે મસાલાને ગ્રેવીમાં મિક્સ કરી અને સાતળી લઈશું. અડધી મિનિટ સુધી ગ્રેવી સાતળાતા હવે ગ્રેવીમાં લસણ સતરાવાની સુગંધ પણ સરસ આવી રહી છે અને ગ્રેવી છે તે પરફેક્ટ સતરાય અને તેમાંથી તેલ પણ છૂટું પડી અલગ થઈ ગયું છે. તો હવે આ ગ્રેવીમાં આપણે સમારેલી પાલક ઉમેરી દેવાની છે. સાથે 1 બાઉલ લીલા ચણા પણ ઉમેરી દઈશું. હવે પાલક અને લીલા ચણાને આપણે સતળાતી ગ્રેવીમાં મિક્સ કરશું. ચણા છે તે પ્રોટીનથી ભરપૂર અને પાલક છે તે આયર્નયુક્ત હોય છે. માટે આ બંનેમાંથી બનતું શાક ખૂબ મીઠું અને સ્વાદિષ્ટ બને છે અને ગુણોથી ભરપૂર તો હોય જ છે. બસ મિક્સ કરતા જઈને મસાલા ગ્રેવીમાં બધું જ ચણા અને પાલક સાથે મિક્સ થઈ જાય ને એટલે આ શાકમાં આપણે પોણો ગ્લાસ જેટલું પાણી ઉમેરી દેવાનું છે. શાકમાં પાણી ઉમેરી માત્ર એક વખત મિક્સ કરી દઈશું અને ગેસની ફ્લેમ લો જ રાખતા કઢાઈને ઢાંકણ ઢાંકી દઈશું અને હવે શાક ચડવા દેવાનું છે. અહીં હવે શાકને ચડતા 10 મિનિટ જેવો સમય થઈ ગયો છે. હવે એકવાર ઢાંકણ ખોલી શાકને ચેક કરશું. શાકમાં પાણી ઓછું થયું છે અને પાલક અને ચણા બંને ચડી રહ્યા છે, પણ હજી સુધી શાક પૂરું ચડ્યું નથી. તો શાકને થોડું એવું ચમચાથી મિક્સ કરી લઈશું અને ત્યાર પછી ઢાંકણ ઢાંકી લગભગ વધારે 5 મિનિટ શાકને ચડવા દેવાનું છે. આશરે 5 થી 6 મિનિટ વધારે શાક ચડ્યા પછી શાકનું ઢાંકણ ખોલશું. અહીં જુઓ શાકમાં લગભગ પાણી બળી ગયું છે. શાકનો રસો પણ ઘાટો થયો છે અને સાથે સાથે શાકમાંથી તેલ પણ ફૂટી અને ઉપર આવી ગયું છે. છતાં પણ શાકમાંથી લીલા ચણાને લઈ અને ચેક કરશું. પ્રેસ કરતાં ચણાનો દાણો છે તે એકદમ સરસ ઇઝીલી પ્રેસ થઈ જાય છે. ચણા ચડી ગયા છે એટલે પાલક તો ચડી જ જવાની. શાક હવે પરફેક્ટ ચડી ગયું છે તો હવે તૈયાર થયેલા શાકને કોથમીર વડે ગાર્નિશ કરી દઈશું અને ગેસ બંધ કરી ફરીથી તેનું ઢાંકણ ઢાંકી દેવાનું છે. એકદમ સ્વાદિષ્ટ પ્રોટીન આયર્નથી ભરપૂર લીલા ચણા પાલકનું શાક બની અને તૈયાર થઈ ગયું છે. બપોર છે એટલે આ સ્વાદિષ્ટ શાક સાથે મેં રોટલી, ડુંગળી ટમેટાનું કચુંબર અને સાથે સ્વીટમાં રવાનો શીરો બનાવ્યો છે. પણ જો સાંજે આ શાક છે તે ખીચડી કે ભાત સાથે પણ બનાવી શકાય છે. નોર્મલ લીલા ચણાના શાક કે પાલકના શાક કરતાં બિલકુલ અલગ આ શાક ખૂબ જ સ્વાદિષ્ટ બને છે અને નાના મોટા સૌને ભાવશે. તેની સાથે રોટલી બનાવો કે પછી ખીચડી કે પછી ભાત, પણ બધાની સાથે ખવાય તેવું આ શાક લીલા ચણાની સિઝન પૂરી થઈને તે પહેલાં જરૂરથી બનાવી લેજો અને પછી કોમેન્ટ બોક્સમાં લખી કહેજો કે આ શાક તમને કેવું લાગ્યું. સાથે રેસિપી ગમી હોય ને તો લાઈક કરી અને શેર પણ કરજો
અને આવી અનેક ઉપયોગી રેસીપી જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને બાજુમાં આપેલ બેલ આઇકનને પણ પ્રેસ કરી દેજો, જેથી દરરોજ મુકાતી આવી ઉપયોગી રેસીપીના અપડેટ્સ તમને તુરંત જ મળી જાય. ફરી મળશું ઉપયોગી રેસીપી સાથે. ત્યાં સુધી આવજો.